હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 26 મહિના બધા જ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર વિશે. મિત્રો, ડેઇલી ફક્ત ને ફક્ત આપણે 10 મિનિટની અંદર તમારી પરીક્ષા માટે ઉપયોગી એવા તમામ કરંટ અફેરને માત્ર ને માત્ર આપણે 10 મિનિટની અંદર કવર કરી લઈએ છીએ. આ વિડીયો તમને GPSC અને ગૌણ સેવાની તમામ પરીક્ષાઓમાં ઉપયોગી થશે. તેમજ જો તમે તલાટી જનરલ, ક્લાર્ક અને બિન સચિવાલય જેવી પરીક્ષાઓની તૈયારી કરતા હોય તો એમાં પણ આ વિડીયો તમને ખૂબ જ હેલ્પફુલ થશે. વિડીયો સારો લાગે ફ્રેન્ડ્સ તો એક નાનકડી લાઈક કરી સપોર્ટ જરૂર કરજો. તમારા મિત્રોની સાથે શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો શરૂ કરીએ આજનો 26 મહિના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાંથી નીચેનામાંથી લોકસભાની સાથે ગુજરાત વિધાનસભાની 4 બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી. તેમાં નીચેનામાંથી કઈ કઈ બેઠકોનો સમાવેશ થાય છે? મિત્રો, થોડોક GPSC લેવલનો ક્વેશ્ચન છે, તો ઓપ્શન પહેલાં તો તમારે એટલું ખાસ રીડ કરવું પડશે કે લોકસભાની ચૂંટણી સાથે વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી 4 બેઠકો માટે. તો એ 4 બેઠકોમાંથી નીચેનામાંથી કઈ કઈ બેઠકોનો સમાવેશ થાય છે? તો આમાંથી કઈ કઈ બેઠકો છે એમાં બીજી વખત ચૂંટણી યોજાઈ હતી એનો જવાબ તમારે કહેવાનો છે. નીચે ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને કહેવાનો છે. તો ક્યાં ક્યાં યોજાઈ હતી? એક તો જામનગરમાં યોજાયેલી હતી, ઊંઝા, માણાવદર અને છેલ્લું ચોથું કયું હતું તો કે ધાંગધ્રા. તો આ 4 સ્થળોએ છે ચૂંટણી યોજાઈ હતી. તો એમાંથી દ્વારકા નથી, તો દ્વારકા ન હોય, ઓપ્શન 2 ન આપેલો હોય, બરાબર, એવું કંઈ છે તો કે હા છે. તો ઓપ્શન B છે સાચો જવાબ બનશે. 1, 3 અને 4, બરાબર. તો ઓપ્શન B અહીંયા સાચો જવાબ બનશે. તો આવા GPSCની અંદર પણ આવા પ્રશ્ન પૂછાતા હોય છે, બરાબર. તો આવી રીતે તમને ડિટેલમાં માહિતી ખબર હોય, બરાબર, આખી ડિટેલમાં તમને માહિતી ખબર હોય તો તમે એક ક્વેશ્ચન એટેમ્પ કરી શકો. બીજું એમ પણ પૂછાઈ શકે કે નીચેનામાંથી કોણ જીતેલું છે, એવી રીતે પણ ક્વેશ્ચન બનાવી શકે. તો આ જીતેલા વ્યક્તિના નામ છે, બરાબર. 4 જે વિધાનસભાની બેઠક ઉપર ચૂંટણી યોજાઈ હતી, બરાબર, તો એમાં કોણ કોણ જીતેલું છે એના પણ નામ તમારી સામે છે, તમે જોઈ શકો છો. તો હવે વાત કરીએ ક્યાં ક્યાં યોજાયેલી હતી? જામનગર, ઊંઝા, માણાવદર અને ધાંગધ્રા 4 જગ્યાએ વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી. વિજય કયા પક્ષનો થયો આ 4 બેઠકોમાં? તો કે ભાજપનો 4 બેઠકોમાં વિજય થયો છે. અને હવે ભાજપ છે એમાં વિધાનસભાની સીટોની સંખ્યા કેટલી થઈ ગઈ ભાજપની? 103, બરાબર. આ 4 વિધાનસભાની જે સીટો છે, બરાબર, એ જીતીને ભાજપ થઈ ગયું છે 103 આંકડે પહોંચી ગયું છે, બરાબર. ત્યાર પછી કોણ કોણ જીતેલું છે? 4ના નામ યાદ રાખવા બહુ જ અગત્યના છે. નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે, કોનો સમાવેશ નથી થતો, આવા પ્રશ્ન પણ બિન સચિવાલયમાં પ્રેઝન્ટ હોય છે. તો ઊંઝા છે, ઊંઝામાં કોણ જીતેલું છે? આશાબેન પટેલ. માણાવદરમાં જવાહરભાઈ ચાવડા. ત્યાર પછી જામનગર ગ્રામ્ય છે, બરાબર, એમાં કોણ જીતેલું છે? રાઘવજી પટેલ. અને છેલ્લું છે ધાંગધ્રા, એમાં પરસોત્તમભાઈ સાબરિયા. તો આ 4 વ્યક્તિના નામ પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં નીચેનામાંથી કયા દેશના વડાપ્રધાને છે મે 2019 દરમિયાન પોતાના પદ ઉપરથી રાજીનામું આપવાની જાહેરાત કરેલી છે? ઓપ્શન તમારી સામે છે. ઓપ્શન D સાચો જવાબ છે. ઇંગ્લેન્ડના વડાપ્રધાન છે થેરેસા મે, જેમણે તાજેતરમાં વડાપ્રધાન પદ ઉપરથી રાજીનામું આપવાની જાહેરાત કરેલી છે, બરાબર. તો તેઓ ક્યારે રાજીનામું આપશે? તો કે 7 જૂને પોતાનું રાજીનામું આપશે એવી પણ જાહેરાત કરી દીધેલી છે, બરાબર. અને શા માટે રાજીનામું આપેલું છે? તો કે યુરોપિયન સંઘમાંથી છે, યુરોપિયન યુનિયન, એમાંથી બ્રિટનને નીકળવાની જે વ્યૂહરચના હતી એમાં નેતાઓને સમજાવવામાં તેઓ નિષ્ફળ ગયેલા છે, તેવું પણ એમણે જાહેર કરેલું હતું, બરાબર. તો તાજેતરમાં જ તમને ખબર હશે જે બ્રેક્ઝિટ વિવાદ છે, બરાબર, એ પણ ખૂબ ચર્ચામાં હતો. તો બ્રેક્ઝિટ વિવાદ છે કયા દેશ સાથે સંકળાયેલું છે એવો પણ પ્રશ્ન પૂછી શકાય. તો જવાબ યાદ રાખજો, બ્રિટન. મિત્રો, બ્રિટન કયો, ઇંગ્લેન્ડ કયો, બધું એક જ છે. જેમ કે આપણે ભારતને ભારત પણ કહીએ, ઇન્ડિયા પણ કહીએ, તો નામ તો એક જ છે, બરાબર. ત્યાર પછી એમના પક્ષનું નામ શું હતું? આજે થેરેસા મે છે, એમના પક્ષનું નામ પણ પૂછાઈ શકે. તો કન્ઝર્વેટિવ પક્ષ હતું, એ પણ યાદ રાખજો. અને થેરેસા મે છે તેઓ બ્રિટનના બીજા મહિલા વડાપ્રધાન હતા. કેટલામાં નંબરના? બીજા નંબરના. હવે બહુ હું તમારા માટે આવું જીકેનું તમારા માટે ગોતીને લાવું છું. હવે આજે તમારે મને છે એક પ્રશ્નનો જવાબ દેવાનો છે
અહીંયા મેં એમ કીધું છે બ્રિટનના બીજા મહિલા વડાપ્રધાન હતા, તો પહેલાં કોણ હતા એ નીચે કોમેન્ટમાં લખીને દેવાનું છે, બરાબર. બ્રિટનના પહેલા વડાપ્રધાન નથી કહેવાનું, બ્રિટનના પહેલા મહિલા વડાપ્રધાન કોણ છે એ કહેવાનું છે. તો નીચે કોમેન્ટમાં જવાબ જરૂર લખજો બધા. આટલું એક નાનકડું સર્ચ જરૂર કરજો, તમને પણ ખૂબ ઉપયોગી બનશે, બરાબર. ત્યાર પછી તાજેતરમાં સુપ્રીમ કોર્ટના જજ તરીકે છે નીચેનામાંથી કોની નિમણૂક કરવામાં આવેલી છે, બરાબર. તો સુપ્રીમ કોર્ટના જજ તરીકે તાજેતરમાં જ બે નવા જજની નિમણૂક થઈ છે, બરાબર. એમાં એક તો છે BR ગવઈ અને બીજું છે જસ્ટિસ સૂર્યકાંત. તો આ બંનેની નિમણૂક થઈ છે એટલે ઓપ્શન C છે સાચો જવાબ બનશે, A અને B બંને. તો ઓપ્શન C અહીંયા સાચો જવાબ બનશે, BR ગવઈ અને જસ્ટિસ સૂર્યકાંત. આમ જોઈએ તો તાજેતરમાં જ છે 4 નવા જજે એક સાથે શપથ લીધા છે. અગાઉ મેં તમને કીધેલું હતું કે જસ્ટિસ અનિરુદ્ધ બોસ અને જસ્ટિસ AS બોપન્ના એની તાજેતરમાં જ નવા સુપ્રીમ કોર્ટના જજ તરીકે નિમણૂક થઈ હતી. અગાઉ કેટલી હતી સુપ્રીમ કોર્ટના જજોની સંખ્યા? 26+1 એટલે કે 27 હતી. અને આ 2 જજોની નિમણૂક થઈ ત્યારે મેં તમને કીધેલું હતું કે હવે આ બંને જજોની નિમણૂક થઈ ગયા પછી કેટલી થઈ ગઈ? 29 થઈ ગઈ. અને બીજા પણ 2 નવા જજની નિમણૂક થવાની છે, બરાબર. એના નામ આવેલા હતા એ પણ મેં ત્યારે તમને કીધેલું હતું. તો આ જજની નિમણૂક કોના દ્વારા થાય છે? રાષ્ટ્રપતિ દ્વારા, બરાબર. એ યાદ રાખજો, નિમણૂક કોના દ્વારા થાય છે? તો કે રાષ્ટ્રપતિ દ્વારા. મેં ત્યારે તમને એ પણ કીધેલું હતું કયા અનુચ્છેદ દ્વારા રાષ્ટ્રપતિ છે સુપ્રીમ કોર્ટના જજની નિમણૂક કરે છે. તો એનો જવાબ હવે મને નીચે કોમેન્ટમાં લખીને જણાવજો. કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ છે એ સુપ્રીમ કોર્ટના જજની નિમણૂક કરે છે? અત્યારે તમારે મને કહેવાનું છે. હવે અત્યારે બીજા 2 નવા, હવે કુલ અત્યારે કેટલા નવા જજો આવેલા છે? પહેલાં 2 આવેલા હતા એ આપણે ત્યારે જૂના વિડીયોમાં જોયેલું હતું, છતાંય નામ લખી દઉં છું. જસ્ટિસ અનિરુદ્ધ બોસ અને AS બોપન્ના, બરાબર. જસ્ટિસ અનિરુદ્ધ બોસ અને AS બોપન્ના એમની પણ તાજેતરમાં જ નિમણૂક થઈ છે. અને આ જસ્ટિસ BR ગવઈ અને જસ્ટિસ સૂર્યકાંત આ બંનેની પણ હમણાં તાજેતરમાં જ હાલમાં જ નિમણૂક થઈ છે, બરાબર. 1-2 દિવસ પહેલાં જ. તો એ પણ યાદ રાખી લેજો, બરાબર. અત્યારે હવે સુપ્રીમ કોર્ટના જજોની સંખ્યા કેટલી થઈ ગઈ છે? આ 4 જજોની નિમણૂક થઈ ગયા પછી 31. અને સુપ્રીમ કોર્ટના જજોની કુલ મહત્તમ સંખ્યા પણ કેટલી હોય? તો કે 31, બરાબર. જેમાં 30 ન્યાયાધીશો હોય અને 1 હોય સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, બરાબર. તો સુપ્રીમ કોર્ટના તાજેતરમાં જ મુખ્ય ન્યાયાધીશ કોણ છે? રંજન ગોગોઈ, બરાબર. તો રંજન ગોગોઈ કેટલામાં ક્રમના મુખ્ય ન્યાયાધીશ છે? 46માં. 46માં મુખ્ય ન્યાયાધીશ છે ભારતની સુપ્રીમ કોર્ટના. તો એ પણ યાદ રાખજો, બરાબર. અને અત્યારે હાલમાં સંપૂર્ણપણે ભરાઈ ગયેલી છે સુપ્રીમ કોર્ટના મહત્તમ જજોની સંખ્યા કેટલી હોય? 31. અને હાલમાં 31 જજ છે કાર્યરત છે. અત્યાર સુધી એવું 2-4 જજો છે, બરાબર. એની સંખ્યા ખૂટતી હતી જે હવે સંપૂર્ણપણે ભરાઈ ગઈ છે અને હવે 31 છે કાર્યરત છે, બરાબર. તો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. DRDOએ તાજેતરમાં સ્વદેશી બોમ્બ છે એનું સફળ પરીક્ષણ ક્યાંથી કરેલું? ઓપ્શન તમારી સામે છે પોર્ટ બ્લેર, લક્ષદ્વીપ, પોખરણ અને ચંડીગઢ. તો સાચો જવાબ છે પોખરણ. ઓપ્શન D સાચો જવાબ છે. રાજસ્થાનના પોખરણમાંથી સફળ પરીક્ષણ કરેલું છે સ્વદેશી બોમ્બનું. આ બોમ્બનું વજન કેટલું હતું એવું પણ પૂછાય. 500 કિલોગ્રામ વજન હતું. ગાઈડેડ બોમ્બ હતો અને 300 કિલોમીટર દૂર રાખેલા લક્ષ ઉપર નિશાન સાધેલું હતું. કયા રોકેટની મદદથી સાધેલું હતું? તો કે સુખોઈ MKI-30 એરક્રાફ્ટની મદદથી છે આ નિશાન છે સાધવામાં આવેલું હતું. તો એ પણ યાદ રાખજો. ત્યાર પછી અગાઉ છે ભારતીય વાયુસેના અને DRDO આ બંને મળીને બ્રહ્મોસ મિસાઇલ છે એનું પણ સફળ પરીક્ષણ કરેલું હતું. તો આ પણ યાદ રાખવાનું છે તમારે. ત્યાર પછી વાત કરીએ તો DRDOની વાત આવેલી છે. તો DRDOની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે 1958માં. 1958માં DRDOની સ્થાપના થઈ હતી અને હાલમાં ચેરમેન કોણ છે? ડૉક્ટર G સતીશ રેડ્ડી અને બળું મથક આવેલું છે નવી દિલ્હીમાં. એના પછીની વાત કરીએ તાજેતરમાં WHO છે, બરાબર. એણે નીચેનામાંથી કયા દેશને મેલેરિયા ફ્રી જાહેર કરેલા છે? બરાબર. તો ઓપ્શન તમારી સામે છે. એક તો છે આર્જેન્ટિના અને બીજું છે અલ્જીરિયા. અમેરિકાને નથી કરેલું, બરાબર. આર્જેન્ટિના અને અલ્જીરિયા આ બંને દેશો છે એને મેલેરિયા ફ્રી જાહેર કરેલા છે, બરાબર. તો તાજેતરમાં જ જાહેર કરેલા છે એટલે સાચો જવાબ બનશે ફક્ત 1 અને 2. ઓપ્શન B સાચો જવાબ બનશે, ફક્ત 1 અને 2,
બરાબર. તો થોડાક આવા જીપીએસસીની અંદર આવા જ પ્રશ્ન પૂછાતા હોય છે, તો એની પણ તૈયારી રાખવી. જે લોકો જીપીએસસીની તૈયારી કરે છે એ લોકોએ ડિટેલમાં ખબર હોય તો તમે બધું જ એટેમ્પ કરી શકો. તો હવે વાત કરીએ ડિટેલમાં. WHO દ્વારા મેલેરિયા ફ્રી જાહેર કરેલા છે આર્જેન્ટિના અને અલ્જેરિયાને. વિશ્વ મલેરિયા દિવસ છે એની ઉજવણી ક્યારે થઈ હતી એ પણ આપણે જોયેલું હતું. 25 એપ્રિલના રોજ વિશ્વ મલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી અને આ વખતની થીમ શું હતી? ઝીરો મલેરિયા. બરાબર. ત્યાર પછી મલેરિયા છે એને ભારતમાં 2030 સુધીમાં નાબૂદ કરવા માટે એક કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલી છે. બરાબર. મેરા ભારત આ કાર્યક્રમ અંતર્ગત છે 2030 સુધીમાં મેલેરિયા છે એને નાબૂદ કરવાનું લક્ષ્યાંક છે ભારતમાંથી. તો આ મેરા ભારતમાં મેરાનું ફૂલ ફોર્મ શું છે એ નીચે કોમેન્ટમાં લખીને જણાવજો. બરાબર. અગાઉ જ્યારે એપ્રિલના કરંટ અફેર આપણે જોતા હતા ત્યારે બહુ જ ચર્ચા કરેલી હતી, અને જો હજુ પણ તમને નામ ખબર ન હોય તો જતા રહેજો 25 એપ્રિલના કરંટ અફેરના વિડીયોમાં. એની આજુબાજુમાં ક્યાંક મળી રહેશે તમને, 25માં હશે અથવા તો 24માં કવર કરેલું હશે. ત્યાર પછી બીજી વાત કરીએ તો શ્રીલંકા છે. શ્રીલંકામાં પણ તાજેતરમાં મેલેરિયા છે એના સૌપ્રથમ રસીકરણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલી હતી. કોના દ્વારા? WHO દ્વારા. તો મેલેરિયાનો સૌપ્રથમ રસીકરણ કાર્યક્રમ ક્યાં શરૂ થયેલો હતો? તો એ પણ યાદ રાખજો, શ્રીલંકામાં. બરાબર. તો ઓકે ફ્રેન્ડ્સ, આ તો આજનો વિડીયો સારો લાગેલો હોય તો પ્લીઝ હવે લાઇક કરી દેજો, તમારા મિત્રોની સાથે શેર કરી દેજો, અને જો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, અને બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર દબાવી દેજો જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો વિડીયોની PDF જોઈતી હોય તો એ પણ તમે નીચે આપેલી લિંકમાં આ mygotgary.com છે એમાંથી તમે વિડીયોની PDF પણ ડાઉનલોડ કરી શકો છો. એપ્રિલની તમામ કરંટ અફેરની PDF અવેલેબલ છે. મે મહિનાની પણ અમુક મુકાઈ ગયેલી છે અને બાકીની શોર્ટ ટાઈમમાં અવેલેબલ થઈ જશે. તો ફરી પાછા નેક્સ્ટ વિડીયો લેક્ચરની મળશું. ત્યાં સુધી આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી.